श्री गणेशाय नमः। वंदे देव उमापति सुरगुरोर वंदे जगत कारणम वंदे पंडक भूषण मृगधरम वंदे पशुनाम पति वंदे सूर्य शशांक वहन नयनम वंदे मुकुंद प्रियम वंदे भक्तजना स्वयं वरदम वंदे शिवम शंकरम। सर्व दर्शक मित्रों सुप्रभात। वीटीवी ने विशेष रजूआत भविष्य दर्शन कार्यक्रम हूँ डॉक्टर महेन्द्र पंडे आप सौनु हार्दिक स्वागत करू छु। केदारधाम दर्शन थया हवे भविष्य दर्शन पण करी लईए। तदेव लग्नम सुदिनम तदेव तारा बलम चंद्र बलम तदेव विद्या बलम देव बलम तदेव लक्ष्मी पते ते द्विगम स्मरामी। भविष्य दर्शन कार्यक्रम एटले ज्ञान आध्यात्मिकता ने ज्योतिषना त्रिवेणी संगम में शुरुआत करिए पंचांग थी। 21/10/2022 आज शुक्रवार है। आसो महीनाना कृष्ण पक्षनी आज 11 कहता एकादशी है। सांजे 5:22 सुधी चाले है त्यारबाद बारस है। घना ने कन्फ्यूजन है कि सांजे 5:22 पछी बारस है। अत्यारे 11 चाली रही है 11:12 भेगी है। हमेशा तिथि उगती लेवानी होय छे पण आजना आ वधारे पड़ता ज्ञानना युगनी अंदर कदाच आपणे प्रवेशी चूक्या छीए एटले आ कन्फ्यूजन आपणे उभा करेला छे। घणा बधा पूछता है कि महाराज आजे 11 करवी कि 12 करवी, तो आजे 11 छे। मघा नक्षत्र बपोरे 12:27 त्यारबाद पूर्वा फाल्गुनी नक्षत्रनी शुरुआत थशे। शुक्ल नामनो योग बालव नामनो करण अने सिंह राशिनो चंद्रमा म अने ट जेना अक्षर सेवा सिंह राशिवाळा जातकों माटे आजनो दिवस मंगलमय रहेशे। जे कोई जातकों जन्म थाय एनी सिंह राशि कहता म अने ट अक्षर उपर नाम राखवानुं रहेशे। एकंदरे आजनो दिवस आ प्रमाणे शुभत्वने आपवाळो दिवस छे, सारो दिवस छे। एकादशीनो उपवास के 91 के व्रत जे करता होय एना माटे आजनो दिवस श्रेष्ठ छे। कारण के वासनात वासुदेवस्य वासितम भुवनत्रय सर्वभूत निवासो श्री वासुदेव नमोस्तुते। आजना दिवसे भगवान श्री वासुदेव कृष्णचंद्र परमात्मा ने मनावानो भगवान नारायण की प्रीति प्राप्ति आज सुंदर दिवस है। उपवास के 91 जे कई करता यथाशक्ति आज करव जो। हवे मित्रों बात करिए अपने राशि मंडल की। आला ई मेष संघनक बाबा ऋषि पूछे थे काछा का मिथुन प्रोक्ता डहा कर पूछे थे। मेष राशि वृषभ राशि मिथुन राशि कर्क राशि सिंह राशि ने कन्या राशि एम प्रथम राशि की बात करिए तो मेष राशि। मेष राशि एटले अलय अक्षर सेवा मेष राशि वाला जातकों ने आजना दिवस की जो बात करवामां आवे तो परिवारजनों सहयोग उत्तम प्राप्त थशे जेना कारणे आपणुं कार्य सरल बनशे। समाज कुटुंबमां मान सम्मान मळे तेवा पण योग देखाई रह्या छे। जूना मित्रोनी मुलाकात खूब ज लाभ करावडावे तमारुं मन प्रसन्न रहेशे। नौकरी धंधानी अंदर पण एक सारी अनुकूलता आजना दिवस मळे मेष राशिना जातकोने देखाई रही है। वृषभ राशि अक्षर जेना बवाऊ छे एवा जातकों माटे आजे आकस्मिक धनलाभनी संभावनाओ प्रबळ बने छे। धंधाकीय क्षेत्र में लाभ आर्थिक सद्धरतानी पण सारी प्राप्तिना योग आजना बनी रह्या छे। विद्यार्थियों माटे समय उत्तम छे। खास करी पारिवारिक शांति जळवाय एवा चंद्रबळना आधारे योग बनी रह्या छे वृषभ राशिना जातकोना। मिथुन राशि क छ अने घ जेना अक्षर छे मिथुन राशिवाळा जातको माटे आजे आर्थिक स्थिति मजबूत बनशे। परिवार में एक सारा कामनुं आयोजन पण थाय। संपत्ति होय वाहन होय कोईपण वस्तु खरीदवानी होय तो धनतेरस आगळ आवे छे दिवाळी आगळ आवे छे। सारा मुहूर्तोने सारा कामकाज करी लेवा खास करी अगत्यना कार्यनी अंदर एक सारी अनुकूलता आजना दिवस माटे देखाय एवा योग चंद्रबळना आधारे मिथुन राशिना जातकोने प्राप्त थशे। आजना प्रथम कॉलर साथे पण वात करी लईए। हेलो हेलो जय गणेश। जय गणेश। हूँ बहु टाइम थी तमारो फोन लगावे दीधे आज लागी गयो बहु खुश छु। गणपति बापा होरिया। मारी जन्म तारीख छे 28/4/81। हेलो हाँ साबड़ू तो 28/4/1981। हाँ समय बपोरे 1:45 बराबर। जन्म स्थल इंजोल दस्तो तालुका नो। हाँ मारो प्रश्न ये छे कि मारा घरवाला ने मरी गई 18 वर्ष थया एक्सिडेंट में तो एमनो केस नु निवारण नहीं आवतु अने बीजू के आम सुख क्यारे मळशे पोतानु घर क्यारे थशे आना। तमारा पोताना मकान की जो पहला बात करिए तमने जे प्रमाणे पति नु जे धन जे मळवू जोईए ए नथी मळतु आ बे वात बेन आपे कही छे। तो कुंडली ना आधारे चंद्रबळ ने जो ध्यान में राखवामां आवे तो मकर राशि नो चंद्रमा केतु साथे जोड़ायेलो छे अने वर्तमान समय आ पनोती नो मध्यम काल चाली रह्यो छे। एनो मतलब 2023 ना जान्युआरी महीना पछी एक सारा काम में शुरुआत थाय सफलता मळे एवा योग देखाई रह्या छे। मकान प्राप्ति नो तो सारा योग छे कारण के मंगल सूर्य गुरु आ बधा ग्रह एक साथ बैठेला छे। सारो मकान फळ प्राप्त थशे। जे कई पैसा तमने मळे छे एमांथी मकान माटे थोड़ा रोकाण करजो एना कारणे सारो लाभ थशे। 2023 ना जान्युआरी थी माडी अने जून जुलाई सुधी में कोई सारा परिणाम मळे तेवी शक्यता छे। जो अनुकूलता होय तो चंद्र केतुना ग्रहण योगनी पूजा खास करावडावी लेजो ए करवाथी पण खूब सारी सफलतानी प्राप्ति थशे। जय गणेश।
બીજા કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો હલો જી, મારે મારા ઘરના વિશે પૂછવું હતું. હા હા. 15/2/1987 વાર રવિવાર અને રાત્રે 9:21 જન્મ સમય જામનગર. બરાબર. હલો. હા હા સાહેબ, શું પ્રશ્ન હતો? એક મારે સંતાન વિશે પૂછવું હતું. એક સંતાન છે ને, મારે બીજું સંતાન જોઈએ. સંતાન પ્રાપ્તિની અંદર પ્રથમ સંતાન માટે જ લોકો મોટા ભાગે પૂછતા હોય છે. દ્વિતીય સંતાન માટે મોટા ભાગે પ્રશ્ન પૂછાતા હોતા નથી. પ્રથમ સંતાન છે મતલબ ભગવાને સુખ આપણને આપ્યું છે, એટલે કુંડળીના આધારે જો જોવા જઈએ તો મકરાધિપતિ શનિ, શનિ વૃશ્ચિક રાશિનો તૃતીય પરાક્રમ સ્થાનમાં છે. શનિની પૂર્ણ દ્રષ્ટિ સંતાન પ્રાપ્તિની અંદર દ્રષ્ટિ કરી રહ્યો છે. સારા ઉત્તમ સંતાન માટે અથવા તો દ્વિતીય સંતાન માટે કદાચ જો આપ તૈયારી કરતા હોવ તો, સારું સંતાન જોઈતું હોય તો હનુમાનજી મહારાજની પૂજા, હનુમાનજી મહારાજની ઉપાસના, શનિ મહારાજની પૂજા, શનિ મહારાજની ઉપાસના કરવામાં આવે. દર શનિવારના દિવસે ચમેલીનું તેલ સિંદૂર સાથે હનુમાનજીને ચડાવવામાં આવે તો આ પ્રમાણે કરવાથી ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. કર્કથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો કેવો રહેશે આજનો દિવસ એની પણ વાત કરી લઈએ એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. દર્શક મિત્રો, કર્ક રાશિની વાત કરીએ. ડ અને હ છે અક્ષરેવાળા કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસે વડીલોના આશીર્વાદથી તમારા કાર્ય સરળ અને સફળ બનશે. પરિવારમાં એક વાતાવરણ આનંદમય રહે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. કોઈ પણ નવી વસ્તુઓ ખરીદવાની હોય તો આજના દિવસ માટે સારો લાભ થાય. સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિના યોગ પણ આજના દિવસ માટે ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. સિંહ રાશિ એટલે મ અને ટ જેના અક્ષર સિવાય સિંહ રાશિવાળા જાતકોને કામકાજમાં કોઈ નવા કામકાજ કરવાના હોય તો આજના દિવસ માટે આજે સારો દિવસ છે, સફળતા અપાવશે. પોતાની મહેનત ઉપર, પરિશ્રમ ઉપર થોડું ધ્યાન આપો. પ્રયાસ કરવાથી સફળતા મળે કાર્યની અંદર, આ પણ ધ્યાનમાં રાખવું પડશે. જમીન હોય કે જાયદાદ, કોઈ પણ પ્રકારના સંપત્તિને લગતા પ્રશ્નો હોય તો વડીલોની સલાહ લેવી આજના દિવસ માટે એટલા માટે જરૂરી બનશે કે જેના કારણે આપણે આપણા કાર્યને સરળ બનાવી શકીએ. કન્યા રાશિની વાત કરીએ. પઠો અને અણોજન અક્ષર સેવા કન્યા રાશિના જાતકો માટે તમારી જાતને ઓળખો તો સફળતા તમને સારી રીતે પ્રાપ્ત થશે અને એનો અનુભવ પણ થશે, લાભ પણ સારો મળશે. આવકના કોઈ નવા દ્વાર ખુલે, સંતાનો માટે કોઈ મહત્વના નિર્ણયો લેવાના હોય તો લઈ શકાય. પારિવારિક શાંતિ માટે પણ આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો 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 જી, જય ગણેશ મહેન્દ્રભાઈ. જય ગણેશ. હવે મારા ભાઈ માટે પૂછવું હતું. એનું નામ છે નીતિન અને જન્મ તારીખ છે 18/1/2004 અને જન્મ સ્થળ જુનાગઢ. બરાબર. સમય સવારે 6:30-7 ની વચ્ચે. બરાબર. શું પ્રશ્ન હતો ભાઈનો? હવે એને અત્યારે 12 સાયન્સ પૂરું કર્યું છે અને અમદાવાદમાં ગવર્નમેન્ટમાં બીએસસી નર્સિંગ નો ફિલ્ડમાં પસંદ કરી. બરાબર. એમાં વારો આવ્યો એટલે તો આગળમાં એનું કેરિયર કેવું રહેશે, એના ગવર્નમેન્ટ જોબના ચાન્સ છે કે નહીં તેને 4 વર્ષ પછી? અભ્યાસમાં તો એને કુંડળી પ્રમાણે જો જોવા જઈએ મિત્ર, ખૂબ જ સારું છે. બે વસ્તુ ખાલી જોવાની છે. મંગળ મીન રાશિનો છે અને ચોથા સ્થાનમાં હોવાના કારણે કોઈ પણ કામમાં બને ત્યાં સુધી ઉતાવળ ન કરે, ઉતાવળે આંબા નહીં પાકે, આ વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે. બીજું, અનુરાધા નક્ષત્ર એટલે વૃશ્ચિક રાશિનો ચંદ્રમા 12મા સ્થાનમાં માનસિક રીતે જેને કે વિહવળ, ઘડીક થાય તો કે આ કરીએ, ઘડીક થાય તો આ કરીએ, ઘડીક થાય તો કે આ કરીએ, પછી કશું થાય નહીં અને પરિણામ આપણને કદાચ સારા ન મળે. એક જ વિષય ઉપર, એક જ જગ્યાએ, એક જ સમયે બેસીને જો ફોકસ કરવામાં આવે, અભ્યાસ કરવામાં આવે તો અભ્યાસમાં એને સારી સફળતાની પ્રાપ્તિ થાય. શુક્ર મહારાજ કુંભ રાશિના ભાગ્યસ્થાન ઉપર પૂર્ણ દ્રષ્ટિ કરે છે, મતલબ કે ભગવાને બુદ્ધિ તો ખૂબ સારી આપી છે અને બુદ્ધિને આવડતના કારણે સિંહ રાશિમાં પાછો ગુરુ પણ છે તો એની આવડત દ્વારા સારી નોકરીના યોગ પણ ભવિષ્યમાં બની રહ્યા છે. 4 વર્ષ પછીની ચિંતા અત્યારે કરવાની જરૂર નથી. પણ વર્તમાન સમયે 5મા સ્થાનમાં રાહુ પિતૃદોષ પણ કરી રહ્યો છે તો પિતૃદોષનું જો યોગ્ય નિવારણ કરાવડાવવામાં આવે તો મને લાગે છે કદાચ આગળ જતા સારી સફળતાની પ્રાપ્તિ વધારે થાય અને એના કારણે અભ્યાસમાં પણ સારી સફળતા મળે, આગળ જતા નોકરીમાં પણ સારી સફળતા મળે. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ. ર અને ત જેના અક્ષર છે તુલા રાશિવાળા જાતકોને આજના દિવસની જો વાત કરવામાં આવે તો આર્થિક બાબતોમાં સ્થિતિ મજબૂત બને, ધંધાકીય લાભની સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાય છે. મિત્રો અને પરિવારથી ઉત્તમ સહયોગ મળે. વિદ્યાર્થીઓ માટે પણ આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. આજનો દિવસ એકંદર તુલા રાશિના જાતકો માટે આનંદમય રહેશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકોને કામકાજમાં થોડી જવાબદારી વધે તેવા યોગ દેખાઈ રહ્યા છે. વ્યાવસાયિક નિર્ણયોની અંદર સારો લાભ થાય, દાંપત્ય જીવન આજે આનંદમય રહેશે. ધાર્મિક કાર્યોમાં રૂચિ વધે આવા પણ યોગ ચંદ્રબળના આધારે વૃશ્ચિક રાશિના જાતકોના આજના દેખાઈ રહ્યા છે. ધનરાશિની વાત કરીએ. ભ ધ ફ અને ઢ જેના અક્ષર સેવા જાતકો માટે રાજકાજમાં
विजय की संभावनाओ आज प्रबल बने छे। साहस पराक्रम थी तमने सारी सफलता की प्राप्ति थशे। नौकरियात वर्ग ने प्रगति और उत्तम पद प्राप्ति एक सारा योग बनी रहा है। धंधाकीय क्षेत्र में धीमी गति पर सारो लाभ मिले एकंदरे आ प्रमाण धनराशि जातकों आज दिवस रहे। जय गणेश। कॉलर मित्र साथे बात करिए। हेलो, जय गणेश। जय गणेश। हाँ, हूँ हितेश भाई बोलू छू सूरत थी। जी हितेश भाई। साहब मारी बेबी छे, एमनी बर्थ डेट छे 25 जुलाई 1999। बराबर। समय छे बपोर नो 1:20 नो। હવે એનું પેલું ફ્યુચર એટલે એનું સર્વિસ, ગવર્નમેન્ટ સર્વિસમાં યોગ કેવા છે અને એમની મેરેજ માટે જરા પૂછું છું. શું એને શું અભ્યાસ કર્યો? એમણે માઇક્રોબાયોલોજી કર્યું છે. અચ્છા, લગ્ન યોગમાં તો થોડો વિલંબ દેખાય છે. હા, લગ્નમાં. હા, કારણ કે 25મા વર્ષે લગ્ન દેખાય છે, 1.5 વર્ષ રાહ જોવી પડશે. અચ્છા, અને સાહેબ એમને પેલું ફ્યુચરમાં પેલું છે ગવર્નમેન્ટ સર્વિસના ચાન્સ કેવા? હવે ગવર્નમેન્ટ સર્વિસમાં ગુરુ અને શનિ સાથે જોડાયેલા છે. શનિ મેષ રાશિમાં નીચેનો બની 7મા સ્થાનમાં હોવાના કારણે અર્ધ સરકારી પ્રાઇવેટ ક્ષેત્રની અંદર અથવા તો સારી જગ્યાએ નોકરીના યોગ બની રહ્યા છે. ગવર્મેન્ટ જોબ પણ વિચારી શકાય. સૂર્ય સાથે રહેલો રાહુ 10મા સ્થાનમાં હોવાના કારણે અભ્યાસની અંદર અથવા તો કાર્યક્ષેત્રમાં અથવા કોઈ પણ રીતે પિતાને થોડો ખર્ચ વધી શકે છે. કારણ કે સૂર્ય રાહુ ગ્રહણ યોગ 10મા સ્થાનમાં કરે. આજીવિકાનું સ્થાન પણ છે. જે પ્રાપ્ત કરવાની હોય, આજીવિકા નોકરી કરવાની, કોઈ પણ કામકાજ કરવાનું, એમાં પણ થોડો અસંતોષ રહ્યા કરે તો મને લાગે છે અત્યારથી જ તમે એના માટેનું જે શાંતિ કર્મ જેને કહી શકાય ગ્રહણ યોગના દોષનું, એ કરાવડાવી લેજો. એના કારણે એને સારી સફળતાની પ્રાપ્તિ થશે. તુલાદીપ શુક્ર જે લગ્નેશ છે, શુક્ર કુંડળીમાં જો જોવા જઈએ તો પોતાનું એક સારું યોગકારક બની રહ્યું. એનો મતલબ એવો થાય જે કંઈ મળશે એને ખૂબ જ સારું મળશે. અભ્યાસ દ્વારા સારી સફળતા, દાંપત્યજની સારી સુખાકારી, પરિવારની પ્રીતિ, બધું જ સારું દેખાય છે. એક વખત સૂર્ય રાહુ ગ્રહણ યોગ કરે છે તો યોગ્ય નિવારણ કરાવડાવશો તો ચોક્કસ સફળતા અપાવશે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ. ખ અને જ જેના અક્ષર સેવા મકર રાશિવાળા જાતકોને સંતાનના પ્રશ્નમાં આજના દિવસ માટે રાહત અનુભવાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. જમીન હોય, વાહન હોય, કોઈ પણ વસ્તુ ખરીદવાની હોય તો આજનો દિવસ આમ તો સારો દેખાઈ રહ્યો છે. પરીક્ષાલક્ષી કોઈ પણ કાર્યમાં સારી સફળતાની પ્રાપ્તિ થાય. માતા અને મોસાળ દ્વારા પણ ઉત્તમ સ્નેહ મળે. એકંદરે આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. કુંભ રાશિ. ગ અને સ જેના અક્ષર સેવા કુંભ રાશિવાળા જાતકોને પોતાના કાર્ય ઉપર વિશેષ પ્રીતિ કેળવો. શત્રુપક્ષ તરફથી થોડીક સાવધાની રાખવી આજના દિવસ માટે જરૂરી છે. ખાસ કરી કોઈ પણ કાર્ય એવા હોય જે વિવાદિત હોય તો એવા કાર્યથી આજના દિવસ માટે બને ત્યાં સુધી દૂર રહેવું. ભાઈ ભાંડુ અને વડીલ વર્ગથી લાભ થાય. મુસાફરીના સારા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. ઉત્તમ વ્યક્તિને મળવાથી પણ સારી સફળતાની પ્રાપ્તિ થાય તો એ પ્રમાણે ચોક્કસ આજનો દિવસ તમારા માટે રહેશે. મીન રાશિ. દ છ જ અને થ જેના અક્ષર સેવા જાતકો માટે કોઈ પણ કાર્ય મનગમતા હશે તો વિશેષ ધ્યાન રાખજો. કારણ કે એમાં લાભ થવાનો છે, મન પ્રસન્ન રહેવાનું છે. પરિવારમાં વાણી દ્વારા ક્લેશ ન થાય એના માટે પણ કાળજી રાખવી પડશે. ધન સંબંધી થોડી ચિંતાઓ રહેશે પણ થોડી હળવી પણ થશે. સ્વાસ્થ્યની બાબતમાં જો થોડું સંભાળીને કામકાજ કરજો તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ ઉત્તમ અને સ્નેહમય રહેશે. જય ગણેશ. જેની આજે જન્મ તારીખ છે એવા તમામ દર્શક મિત્રોને પહેલા તો ખૂબ ખૂબ શુભકામનાઓ. આગામી વર્ષ તમારા માટે શ્રેષ્ઠત્વવાળું રહે. ભગવાન ગણપતિના આશીર્વાદ ઉતરે. વિદ્યાર્થીને સારી વિદ્યા, ધંધાર્થીને સારું ધન, પુત્રાર્થીને પુત્રની પ્રાપ્તિ, સંતાનોની પ્રાપ્તિ થાય અને જે કંઈ પારિવારિક જીવન અંદર ક્લેશ કે ટેન્શન હોય ટેન્શનો હળવા થાય એવા યોગ ચંદ્રબળના આધારે અંકશાસ્ત્રથી આપણે આ વર્ષ દરમિયાન જોઈ શકીએ છીએ. વધારે સારી સફળતા જોઈતી હોય તો ભગવાન ગણપતિને યાદ કરજો અથવા તો શ્રીયંત્રની પૂજા કરજો. એના દ્વારા ખૂબ જ સારો લાભ થશે. માનસિક શાંતિ મળશે, પારિવારિક પ્રીતિ મળશે, અધૂરા કાર્ય પૂરા થાય એવા પણ યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. તો એકંદરે આગામી વર્ષ તમારા માટે સારું રહેશે. જેની આજે લગ્નતિથિ છે, મેરેજ એનિવર્સરી છે, એવા તમામ દંપતીને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે માનસિક પરિતાપ કદાચ થોડોક રહે તો ચિંતા ન કરતા. કારણ કે ક્યાંક ને ક્યાંક જો તમને એવું કહું ગરમી હશે તો અનાજ પાકશે. એ પ્રમાણે થોડું ધ્યાનમાં રાખીને આગળ વધજો તો ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે. લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર વિશેષ પ્રકારે આ વર્ષ દરમિયાન રહેશે. કંઈ નવું કામકાજ કરવાનું હોય તો કરી શકશો. જય ગણેશ. દિન વિશેષ. મિત્રો, આજે દિન વિશેષ એટલા માટે આજથી તમે જુઓ કે તહેવારોની શરૂઆત થઈ જાય છે. જેને કે પંચપર્વ આમ તો કહેવાય છે. વાઘ 12, 13, 14 દિવાળી અને બેસતું વર્ષ અને પંચપર્વ કહેવાય છે. ભાઈબીજથી માંડી પાંચમ સુધી પણ સારા દિવસો આપણે ગણી શકીએ છીએ. એમાં વાક એટલે વાણી, પણ એનો અપભ્રંશ થયું, આપણે એને વાઘ બારસ કરી દીધી. હકીકતમાં વાક એટલે વાણી, એટલે વાણી એટલે મા સરસ્વતીની ઉપાસના માટેનું આ શ્રેષ્ઠ પર્વ એટલે વાઘ બારસ. મહાલક્ષ્મીજીની ઉપાસના માટેનું શ્રેષ્ઠ પર્વ એટલે ધનતેરસ અને મહાકાલીની ઉપાસનાનું પર્વ એટલે કાળી ચૌદશ. ત્યારબાદ મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી આ ત્રણેયને ઉજવવાનું પર્વ એટલે દિવાળી અને પછી આવતો પરમ પ્રકાશ એટલે બેસતું વર્ષ. કેટલા આપણા ઋષિ મુનિઓએ આપણા માટે સરસ મજાનું એક આયોજન કર્યું છે. ઘણી વખત કોઈ પણ વ્યક્તિને આપણે ઘેર જઈએ અને આપણને ભાવતું ભોજન મળે,
हे आपणे जे रीते आपणे आराम करवानो ए प्रमाणे सवलतो मळे, सरस रीते आपणने साचवे, सारी बे मीठी वातो करे, केटलुं बधुं सारुं लागे। कारण के आने एडवांस प्लानिंग कहीए आपणे, के आपणे जईए पहेला आपणी व्यवस्था थाय, एम आ पंच पर्वनी अंदर परमात्मा एवी कृपा करी छे आपणा उपर के जे पहेला विद्यानी देवी मां सरस्वती छे, विद्याम देवी सरस्वती वरदे काम रूपिणी, विद्यारंभम करिष्यामि सिद्धिर भवतु मे सदा। शुरुआत क्यांथी थाय? तो कि विद्याथी थाय, અને એટલા માટે જ કદાચ શાસ્ત્રમાં લખ્યું છે કે વિદ્યા ધનમ સર્વ ધનમ પ્રધાનમ, એનો પરિચય આપ્યો છે કે ન ચોર હાર્યમ ન ચ રાજ હાર્યમ ન ભાતૃભાજ્યમ ન ચ ભારકારી વ્યય કૃતે વર્ધત એવ નિત્યમ વિદ્યા ધનમ સર્વ ધનમ પ્રધાનમ। અને એટલા માટે જ આપણા વેદ કહે છે કે સા વિદ્યા વિમુક્ત હે, જેમાંથી મને મુક્તિ મળે એવું આ વિદ્યાનું દાન માં સરસ્વતી આપે છે। રોટલા રડવામાંથી મુક્તિની વાત નથી કરતી, પાંડુરંગ આઠવલે શાસ્ત્રી જેનો આપણે સરસ્વતીનો દિવસ ઉજવ્યો, એ કહેતા કાયમ કે વિદ્યા રોટલા રડવા માટે નથી, વિદ્યા જ્ઞાન સંપાદન માટે છે। તમારી પાસે જે છે ગમતું મળે તો લ્યા ગુંજે ને ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ, પહેલા વાંચો, પહેલા શીખો, પહેલા જાણો, પછી જુઓ, અને પછી એના અનુભવો એપ્લાય કરો, અને એપ્લાય કર્યા પછી તમને જે સારું લાગતું એ વહેંચવાની પ્રક્રિયા રાખો। આ વિદ્યાનું દાન કહેવાય છે, અને એટલા માટે દાનની અંદર શ્રેષ્ઠ દાન હોય તો વિદ્યાદાન માનવામાં આવે એવો આજનો આ પવિત્ર મંગલમય દિવસ। એટલે વાક બારસ, જેને આપણે વાઘ બારસ કહીએ, ગામડા ગામની અંદર પહેલાના જમાનાની અંદર જ્યારે મકાનો ગાળના બનતા હતા, ગાળ ચાદી મકાનો બનાવતા હતા, એવા સમયે આજના દિવસ માટે એક જે ગાળ જે લેવાય ને એને ઉખડી નાખે અને નવું લીંપણ કરતા હતા। કાચા મકાનો પહેલાના સમયમાં આપણે ત્યાં હતા, એ લીંપણ કરી નાખે એટલે એ બધા કાઢી નાખવા પડે, અને એટલે એ બધા કાઢી નાખે ને એને આપણે શું કહીએ ગુજરાતીમાં પોળા, તો પોળાને કાઢી નાખી નવી વસ્તુઓ લગાવી એનું નામ પોળા બારસ પણ આજની કહેવામાં આવે। મિત્રો, ઘણી બધી વાતો તો આપણે બધી ભૂલી ગયા છીએ, શિખર કયા પ્રકારના સુખની દોડની આપણે યાત્રા કરી રહ્યા છીએ, શેમાં આપણે જઈએ આપણને ખબર નથી, પણ આપણી જે લૌકિક પરંપરાના આધારે જે આનંદની અભિવૃદ્ધિ, કાલિદાસજી બહુ સરસ વાત કરી છે કે ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્યા, મનુષ્ય ઉત્સવ પ્રિય છે। આજ તો આ કરવાનું, આ નહીં કરવાનું, આવું કરવાનું, આમ નહીં કરવાનું, ભાઈ જે કરવાનું હોય તે પણ જે વ્યક્તિ પ્રસન્નતાથી કરે છે તો એને લક્ષ્મીજી પ્રસન્ન થઈને એના ઘરમાં નિવાસ કરે છે। તો આજના દિન વિશેષની અંદર લક્ષ્મીજી જો નારાજ થાય એ કેમ ચાલે? લક્ષ્મીજીને નારાજ ન કરવા હોય તો પહેલા સરસ્વતીની ઉપાસના કરવી પડે, સરસ્વતીની ઉપાસના કરીએ આર્થિક સમસ્યાઓનો સામનો કદાચ હોય તો એના માટે પણ સરસ્વતીની ઉપાસના કરવી પડે। ધનના દેવીની મહાલક્ષ્મીની પૂજા જે પ્રમાણે આપણે ધનતેરસે કહીએ છીએ, વાણીના દેવી મહા સરસ્વતીની પૂજા આજના દિવસ માટે કરવી જોઈએ। શુક્રવારના દિવસે આમ તો કહેવાય છે કે મહાલક્ષ્મીની ઉપાસના કરે તો પરેશાનીઓથી મુક્તિ થાય, તો કઈ રીતે આ રીતે ઉપાસના કરવી એની પણ આપણે વાત કરીશું, પણ એ પહેલા લઈએ એક નાના સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં। દર્શનમ દેવ દેવસ્ય, દર્શનમ પાપનાશનમ, દર્શનમ સ્વર્ણ સોપાનમ, દર્શનમ મોક્ષ સાધનમ। મોક્ષ એટલે આનંદની અનુભૂતિ, અને એના માટેના શુભત્વની વાત કરવામાં આવે। આનંદની અનુભૂતિ ક્યાંથી થાય? તો પહેલા તો અંકની વાત કરીએ, અંકશાસ્ત્રના આધારે આજનો શુભાંકની જો વાત કરવામાં આવે તો 3 અંક આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવે। કોઈ પણ સારા રંગની જો વાત કરવામાં આવે તો આજે સિલ્વર અને દૂધિયો આ બે રંગ ખૂબ જ સારા છે। જે કંઈ કામકાજ કરવું હોય બે રંગનો ઉપયોગ કરવામાં આવે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય। સારા સમયનો જો વિચાર કરવામાં આવે તો 9 કલાક અને 5 મિનિટ, 5 કલાક અને 47 મિનિટ સુધીનો સમય આજે સુભત્વને આપવાવાળો સમય છે। રાહુકાળ, રાહુકાળ સવારમાં છે 10 કલાક અને 50 મિનિટથી બપોરે 12 કલાક અને 31 મિનિટ સુધી। દક્ષિણ દિશા આજના દિવસ માટે સુભત્વને આપવાવાળી દિશા છે। અશુભત્વની વાત કરીએ તો અગ્નિ ખૂણો અને નૈઋત્ય ખૂણો આ બંને ખૂણા તરફ કામકાજ કરવું। 12 રાશિની અંદર વૃશ્ચિક રાશિવાળા જાતકોએ થોડુંક જો સાચવીને આજે કામકાજ કરવામાં આવે તો વધારે સારી સફળતા મળે। ધન રાશિવાળા જાતકો પણ થોડુંક સાચવવું પડે, કારણ કે કાચચંદ્ર રાશિનો હોવાના કારણે તન મન અને ધનથી જો સાચવીને કામકાજ કરે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય। જય ગણેશ! કોલર મિત્ર સાથે વાત કરીએ, હલો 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 હા જય ગણેશ! હલો, હા હાલો, શું બોલો? અમારા બાબા વિશે પૂછવાનું છે, જન્મ તારીખ સમય સ્થળ 21/6/2000 બપોરે 2 વાગે બરોબર, જન્મ સ્થળ રાજકોટ। રાજકોટ, શું પ્રશ્ન હતો બાબાનો? મારા બાબાના સગાઈ થઈ ગઈ છે, લગ્ન યોગ ક્યારે છે? અને જયજી તેનું નામ છે, એમની સગાઈ થઈ ગઈ ને? હા, લગ્ન જીવન કેવું રહે છે? હજી કઈ પૂછવું છે? સગાઈ તો થઈ ગઈ ને? સગાઈ થઈ ગઈ, લગ્ન જીવન કેવું? ઢોલ વગાડો, હું ફેર પડે?
લગ્ન પેલા પૂછવું જોઈએ ને હવે કરતા પેલા. હવે પછી તો કરું, હું કઉક નહીં ફળે તો તમે તોડી નાખશો. તો પછી હું કામ ખોટી વાતો કરો છો? આવું બધું છે. પણ દાંપત્યની સુખાકારીમાં એમ કહેવાય છે કે બસની અંદર બે જણા મુસાફરી કરતા હોય છે કાયમ માટે. એક ડ્રાઈવર મુસાફરી કરે ને કંડક્ટર મુસાફરી કરે. પણ ડ્રાઈવરને ટિકિટ કાપતા ના આવડે અને કંડક્ટરને ગાડી ચલાવતા ના આવડે. બંને રહે તો હાથે ના દેવો. દાંપત્ય જીવનમાં આપણું જે સ્થાન હોય ને સેલ્ફ, પોતાનું સ્થાન, એનાથી સાતમું સ્થાન એ દાંપત્યનું સ્થાન છે. અને એટલે દાંપત્યનું સ્થાન તમે જોજો, એનાથી હાથમું ઓપોઝિશનમાં છે. ઓપોઝિશનમાં મતલબ કાયમ ઓપોઝિશનમાં જ રહે. લગ્ન જીવનની સુખાકારીમાં કદાચ જે લોકોને આના અનુભવ હશે તો તમે આ અનુભવી શકો છો કે તમે જે કોને નથી વિપરીત જ કે એનું નામ જ આ ઓપોઝિશન. કુંડળી આપણને કહે છે. પણ લગ્ન જીવનની અંદર ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે કે ખૂબ જ સારી સુંદર સુખાકારીની પ્રાપ્તિ થતી આપણને જોવા મળે. પુરુષ માટે કુંડળીમાં જ્યારે પણ શુક્ર પાવરફુલ હોય ત્યારે સુંદર અને વ્યવસ્થિત સુશીલ પત્ની પ્રાપ્ત થાય છે, જે એના ભાગ્યના બળે મળે છે. અને સ્ત્રીની કુંડળીની અંદર બૃહસ્પતિ કે ગુરુ જયારે પાવરફુલ થાય ત્યારે એને અનુકૂળ પતિ પ્રાપ્ત થાય છે. અને એટલા માટે શાસ્ત્રમાં લખ્યું છે કે સિંહ રાશિની અંદર જયારે પણ બૃહસ્પતિ કે ગુરુ હોય એને લગ્ન જીવનમાં વિલંબ થાય, કારણ કે એવું પાત્ર જ નથી મળતું એને જે એને સુંદર રીતે આનંદપ્રદ હોય. અને એવા જ પ્રમાણે શુક્ર જયારે રાહુ સાથે યુતિમાં હોય, શુક્ર જયારે શનિ સાથે યુતિમાં હોય ત્યારે એને એવું પાત્ર મળે છે કે ન ગમતું હોય છતાં સ્વીકારવું પડે. ઘણી વખત નહીં કહેતા કે આઠ છોકરાઓ જોયા પણ મેળ પડ્યો નહીં. અને ઘરવાળા કહે તારે શું જોવું છે નામ ને તેમનો પ્રશ્ન થાય ને, ભાઈ જે મળે એને સ્વીકાર કરી લે. ભાઈ હવે ઘરવાળાની ટકટક સાંભળ્યું એના કરતા જે છે એને સુધારવા માટે પ્રયત્ન કરીશું. અને એટલે જ આ શુક્ર અને રાહુ, શુક્ર અને શનિની કુંડળીની યુતિવાળા આ વ્યક્તિઓ આપણને જોવા મળે છે કે સારું જયારે મળતું હોય ત્યારે એને જતું કરે, અને પછી કશું જ ના મળતું હોય તેમાંથી સર્વનાશે સમુત્પન્ને અર્ધ ત્યજતિ પંડિતા, આ ન્યાયને ધ્યાનમાં રાખીને સ્વીકાર કરે. તમે વિચાર કરો આ કુંડળીના ગ્રહો તમને કહે. શુક્ર જયારે મંગળ સાથે જોડાયેલો હોય ત્યારે દાંપત્ય જીવનમાં ખૂબ જ સારું પાત્ર પ્રાપ્ત થાય. શુક્ર જયારે કુંડળીમાં સૂર્ય સાથે જોડાયેલો હોય ત્યારે મનગસન પ્રાપ્ત મળે. અહીંયા કુંડળીમાં શુક્ર સૂર્ય સાથે જોડાયેલો છે, દાંપત્યજીની સુખાકારી ખૂબ જ સારી રહેશે. વિશેષ કોઈ ટેન્શન લેવાનું કારણ નથી. બુધ અને ગુરુ અને શનિ બે એકાદ ભાગ્યસ્થાનની અંદર છે. લગ્ન જીવનનું શરૂઆતનું જે વર્ષ છે એ થોડું હકડ રખડ રહેશે, બાકી કોઈ ટેન્શન લેવાનું કારણ નથી. જય ગણેશ. શું કરવાથી લાભ થાય, શું કરીએ તો થાય નુકસાન, કયા મંત્રનો જાપ કરવો, શેનું કરવું જોઈએ આજે દાન, એની પણ વાત કરી લઈએ એક નાનકડા વિરામ બાદ. સ્વાગત છે સૌ દર્શક મિત્રોનું ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે એકાદશીનું વ્રત કરવું છે, મારે ધ્યાન હરિનું ધરવું છે, મારે વૈકુંઠમાં જઈ વસવું છે. ધન્ય એકાદશી. શ્રી આપણે બે વસ્તુ મહત્વની છે, એક શ્રી સુક્ત અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ. આ બંને પાઠ જે વ્યક્તિ દરરોજ ઘરમાં થતા હોય છે ત્યાં હંમેશા લક્ષ્મીજી નિવાસ કરે છે, નારાયણ સહિત. અને એટલા માટે જ કદાચ વિષ્ણુ સહસ્ત્રના પ્રથમ ભાગમાં લખ્યું છે કે યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મે વિષ્ણવે પ્રભ વિષ્ણવે. અને ભગવાન શ્રી હરિના 1000 નામ છે, હરિતારા નામ છે 1000, કયા નામે લખવી કંકોત્રી. તો આજના દિવસ માટે તો ખાસ કરજો, આજે વાકવારસ છે, શ્રી સુક્તનો પાઠ કરવામાં આવે, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવે, વિધિપૂર્વક સંકલ્પબદ્ધ બનીને જો પાઠ કરવામાં આવે તો ભગવાન નારાયણની માં લક્ષ્મીજીની કૃપા થાય અને આપણું આખું જે પર્વ છે એ આનંદમાં ઉજી શકે. હું તેમ કહું કે આજ જે ધરણ કરે ને એને આખા અઠવાડિયા દરમિયાન પૈસાની ખેંચ નહીં રહે. બીજું, તુલસી દલ અને પીપળાથી બને ત્યાં સુધી આજના દિવસ માટે દૂરથી પૂજા કરજો તો સારી સફળતાની પ્રાપ્તિ થાય. ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ, આ મંત્ર આજના દિવસ માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે. તુલસી સાકરમાં નાખી અને ભગવાનને ચડાવો પ્રસાદ તરીકે, અને બાળકોને એનો પ્રસાદ વહેંચો. નાના નાના બાળકોને જીભે તમારી આ પ્રસન્નતા કહેતા ગળપણ જશે, પેટમાં ઠંડક થશે અને તમને એની શાંતિ મળશે. તો આ ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં આજના આ નક્ષત્ર બળના આધારે આ પ્રમાણે જે કોઈ કરશે એને સારી સફળતાની પ્રાપ્તિ પોતાના બળના આધારે, પોતાની શ્રદ્ધાના આધારે પ્રાપ્ત થશે. મિત્રો, ભવિષ્ય દર્શન કાર્યક્રમ એટલે આપ સૌનો માનીતો કાર્યક્રમ. ઘણા બધા દર્શકો પત્ર લખી અને પોતાના પ્રશ્નો મોકલતા હોય છે. આપ પણ કદાચ પત્ર લખી અને પ્રશ્ન મોકલવા માંગતા હોવ તો અમારું આ સરનામું આપ નોંધી લેશો. આજે સાંજે પણ આજથી શરૂ કરી અને 5 દિવસ વાકબારસ, ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી અને બેસતું વર્ષ, ભાઈબીજ, એમાં વિશેષ કરી બારે બાર રાશિના જાતકોનો કેવો રહેશે આગામી વર્ષ એની વિશે વાત કરવાની છે. વાઘબારસથી માંડી અને આપણા જે પંચપર્વ છે એ પંચપર્વ વિશેનો વિશેષ કાર્યક્રમ વીટીવીની અંદર સાંજના સમયે ગોઠવવામાં આવેલો છે. આપે જોવાનું ચૂકતા નહીં. આ 5 દિવસ કાર્યાલય બંધ રહેશે એટલે મુલાકાત શક્ય નથી. આજે મને રજા આપશો. જય.